ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું જયનાયક JRC ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારી સામે એક નવા અંદાજમાં આવી રહ્યા છે તમને જીકે શીખવાડવા માટે. જીકેમાં મારે બધું જ ઇન્ક્લુડ કરવું છે. એમાં ગુજરાત તો ખાસ મિત્રો, ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનું ભૂગોળ અને ગુજરાત વિશે ઘણું બધું, બરાબર છે. કેમ કે આપણે ગુજરાત વિશે જાણવું જરૂરી છે. કોઈ પણ પરીક્ષાની અંદર જ્યારે જનરલ નોલેજની અંદર તમારા રાજ્યની અંદર એટલે ગુજરાતની અંદર વાત આવે તો ગુજરાતની અંદર આ બધા જ ટોપિક થશે. ને આજે સંસ્કૃતિ રિલેટેડ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એના રિલેટેડ મારે મેળા અને તહેવારની વાત કરવી છે. અગાઉના વિડીયોમાં ફેક્ટ ડેટામાં મેં તમને 5 મેળા યાદ રાખવાની આપણે યાદ કર્યા હતા. એમાં આજે થોડુંક આગળ જવું છે અને એમાં વન લાઇનર સ્વરૂપે જોવું છે. તો આજે હું જેટલું લખીશ, જેટલું બોલીશ એ બધું જ ધ્યાન આપજો. ટ્રીકથી આપણે યાદ કરીશું અને આઈ પ્રોમિસ કે આ જે લેક્ચર જે છે એની PDF ફાઇલ તમને સાંજ સુધીમાં મળી જશે, બરાબર, ટેસ્ટ પૂરો થાય પછી. એટલે ખાસ તમે તૈયારી કરજો અને આ તૈયારીને આપણે આગળ લઈ જઈએ. તો ફટાફટ જોઈ લઈએ આજે આપણો જે જીકે ના મેળા અને તહેવાર વિશેનો જે ટોપિક છે એમાં આપણે આગળ વધીએ. તો ચલો આપણે મેળા વિશેના થોડાક વન લાઇનર ક્વેશ્ચન્સ જોવા છે વિદ્યાર્થી મિત્રો. તો મેળા વિશેના વન લાઇનર ક્વેશ્ચન્સ આપણે જોઈ લઈએ. ત્યાં તો શરૂઆત કરીએ છીએ આપણે કે ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો છે. હું થોડુંક અહીંયા હાઇલાઇટ કરતો જઈશ, એ સમજતા જજો અને પ્રશ્ન સમજો કે ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો છે. તો શું નામ આવશે મિત્રો? તો ગુજરાતનો સૌથી મોટો લોકમેળો એટલે કે તમારો આવશે વોઠાનો મેળો, બરાબર છે. હવે અહીંયા આપણે કીધું હતું કે 7 નદીનો સંગમ, વોઠાનો મેળો એટલે કે 7 નદીનો સંગમ. તો કેટલી નદીનો સંગમ થાય છે? તો 7 નદીઓનો સંગમ થાય છે. આ 7 નદીઓ કઈ ગણાય હતી? તો મતી વાળી બે યાદ રાખો વિદ્યાર્થી મિત્રો. કઈ? એક હાથમતી અને બીજી કઈ? સાબરમતી, બરાબર છે. ત્યારબાદ શામળાજી મોડાસા, શામળાજી પાસે કઈ નદી છે? તો મેસુઓ છે, બરાબર. મોડાસાની કઈ નદી? તો માઝમ નદી, ક્લિયર. ત્યારબાદ શું આવશે? વાત્રક, ઓકે, ખારી અને શેઢી. ઓકે, તો આ 7 નદીઓ છે એ તમારે યાદ રાખવાની છે. કોના પાસે? તો વોઠાના મેળા. અમદાવાદ જિલ્લાનો આ જે વોઠાનો મેળો જે છે એ શેની લેવેચ માટે વખણાય છે? તો આ શેની લેવેચ માટે? તો ગદર્ભનો મેળો કહીએ છીએ ને આપણે, તો એને કહેવાય છે ગધેડાની લેવેચ માટે. ગદર્ભ, ગધેડું, બરાબર છે, એની લેવેચ માટે આ મેળો વખણાય છે. આ બધી જ નોટ્સ તમારે માત્ર અત્યારે વિડીયો જોવાનો છે, સમજવાનો છે, બરાબર છે, અને એને તૈયાર કરીને તમે જુઓ અને નોટ્સ તમને સેકન્ડ ડે મળી જશે જેથી તમે ટેસ્ટમાં સારું પરફોર્મન્સ આપી શકો. ત્યારબાદ શું કહે છે? તરણેતરનો મેળો. આપણે શું યાદ રાખવું છે? બીજો, તરણેતરનો મેળો ક્યારે ભરાય છે? પ્રશ્નો છે, જુઓ આટલામાંથી જ ઘણા બધા પ્રશ્નો થયા, બરાબર છે. હવે આપણને એવું કહે છે કે તરણેતરનો મેળો ક્યારે ભરાય છે? તો તરણેતરના મેળામાં યાદ રાખવાનો છે ત્રિનેત્રેશ્વર એટલે કે તરણેતર. ઓકે, તો તરણેતરનો મેળો ક્યારે ભરાય છે? તો તરણેતરનો મેળો ભરાય છે ભાદરવા સુદ. યાદ રાખજો, આ બધું બહુ પૂછાય છે કે ભાદરવા સુદ, ચોથ, પાંચમ અને છઠ. તો આ થઈ તરણેતરના મેળાની વાત. તો તરણેતરના મેળામાં ભરવાડો દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? તો અહીંયા નૃત્ય થાય છે કોના દ્વારા? તો ભરવાડો દ્વારા, ભરવાડ કોમ દ્વારા, બરાબર છે, ભરવાડ કોમ દ્વારા એ નૃત્ય થાય છે. એ નૃત્યને શું કહેવામાં આવે છે? તો એ નૃત્યને કહેવામાં આવે છે હુડારાસ. એક અઠવાડિયું અમારી ઈચ્છા છે કે મિત્રો અમે આ રીતે લેક્ચર્સ લઈશું. ડોન્ટ વરી, પહેલા 25 ક્વેશ્ચન્સ તો આવતા જ રહેશે. જેમ જેમ તમે આ થોડું નોટ્સ શીખશો, જીકે શીખશો, ત્યારબાદ આપણા 25 ક્વેશ્ચન તો ચાલુ જ રહેશે. હવે કહે છે કે ગુજરાતનો સૌથી મોટો આદિવાસીનો મેળો કયો? તો ગુજરાતનો સૌથી મોટો આદિવાસી મેળો કયો છે? તો એ શામળાજીનો મેળો છે. 21 દિવસ ભરાય છે શામળાજીનો મેળો. આપણે એની પણ ચર્ચા કરી ગયા છે કે શામળાજીનો મેળો સૌથી મોટો આદિવાસી મેળો, શામળાજીનો મેળો. હવે એમ પૂછે આપણને કે જુનાગઢ ખાતે મહાશિવરાત્રીનો મેળો ક્યારે ભરાય છે? તો જો તમારા ટોપિક્સ કેટલા ક્લિયર થાય છે. તમે અમુક વસ્તુ સમજો કે અહીંયા તમને એ તો કહે છે કે જુનાગઢ ખાતે મેળો ભરાય છે. ક્યારે ભરાય છે? તો મહાશિવરાત્રીના દિવસે ભરાય છે. તો આ મેળો કયો મેળો, બરાબર, અથવા તો ક્યારે ભરાય છે? તો ક્યારે ભરાય છે? તો મહાવદ તેરસ. શું યાદ રાખવાનું છે તમારે? મહાવદ તેરસ. ત્યાં જુનાગઢ ખાતે મહાશિવરાત્રીનો મેળો ભરાય છે. ગુજરાતમાં માણેકઠારીનો મેળો ક્યાં ભરાય છે? તો આપણે શરદ પૂનમ ડાકોરની વાત કરી ચૂક્યા છીએ, એ પણ ખાસ ધ્યાન રાખજો. પલ્લીનો મેળો ક્યાં છે? તો વરદાયની માતા પલ્લીનો મેળો ક્યાં ભરાય છે? તો ગાંધીનગર. આ પણ આપણને ખબર છે. ઊંટની લેવેચ માટે, જુઓ ત્યાં ગધેડાની લેવેચ માટે યાદ રાખ્યું, હવે આપણે યાદ રાખ્યું છે કે ઊંટની લેવેચ, બરાબર. ગધેડાની લેવેચ માટે ક્યાં? તો અમદાવાદ જિલ્લાનો વોઠાનો મેળો. હવે ગધેડાની લેવેચ માટે તો ત્યાં આવશે કાત્યોકનો મેળો. ક્યાં ભરાય છે? તો સિદ્ધપુરમાં કાત્યોકનો મેળો.
શું યાદ રાખશો તમે? કાત્યોકનો મેળો. હવે આપણે સાબરકાંઠાને કેમ ભૂલી જવાય? અને સાબરકાંઠામાં પરીક્ષામાં પૂછાઈ ગયું છે ચિત્ર વિચિત્રનો મેળો. શું નામ છે એનું સાબરકાંઠાની અંદર? તો સાબરકાંઠાનું નામ છે ચિત્ર વિચિત્રનો મેળો. ઓકે, તો આ જે ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે આપણા સાબરકાંઠાની અંદર, અને સાબરકાંઠાની અંદર કયા સ્થળે? ખ્યાલ છે કોઈને? ચિત્ર વિચિત્રનો સાબરકાંઠામાં તો પોશીના તાલુકામાં ગુણભાખરી નામનું સ્થળ છે. કયો તાલુકો? તો ખેડબ્રહ્મા પોશીના તાલુકો, બરાબર છે. અને ત્યાં શું આવશે? ગુણભાખરી. ખેડબ્રહ્મા પાસે છે તો ગુણભાખરી નામનું સ્થળ છે ત્યાં. અંબાજીનો જે મેળો ભરાય છે, અંબાજીનો મેળો ક્યાંથી? બી બહુ મોટો મેળો છે. તો અંબાજીનો મેળો ક્યારે ભરાય છે? તો આ જે અંબાજીનો મેળો છે મિત્રો, એ ભરાય છે આપણો ભાદરવી પૂનમના દિવસે. ક્યારે? તો ભાદરવી પૂનમના દિવસે ભરાય છે અંબાજીનો મેળો. ઓકે. કુંભનો મેળો એટલે કે કયા જિલ્લામાં દર 18 વર્ષે કુંભ મેળો ભરાય છે? મિની કુંભ કહી શકીએ. કયામાં? તો ભરૂચમાં છે ને, ભરૂચમાં દર 18 વર્ષે. યાદ રાખજો કે ભરૂચ જિલ્લાની અંદર, ભરૂચ જિલ્લાનું વડું મથક ભરૂચ જ થાય છે, એમાં દર 18 વર્ષે મિની કુંભ કહી શકીએ આપણે એને, કુંભનો મેળો ભરાય છે. તો કુંભ મેળો ત્યાં થઈ ગયો ત્યાં. ઓકે. ડાંગ દરબાર, આ ખાસ છે. ડાંગ જિલ્લામાં ડાંગ દરબાર તમારે ખાસ યાદ રાખવું જોઈએ કે ડાંગ જિલ્લાની અંદર શું ભરાય? તો ડાંગ જિલ્લાની અંદર ડાંગ દરબાર. ઓકે. આ ડાંગ દરબાર ક્યારે ભરાય? તો ડાંગ દરબાર ભરાશે માર્ચ મહિનામાં. કયા મહિનામાં? તો માર્ચ મહિનામાં. એવો કયો મેળો છે જે મેળાની અંદર વરસાદ અને પાકની આગાહી કરવામાં આવે છે? તો વરસાદ અને પાકની આગાહી કરવામાં આવે છે એ મેળો છે પાલોદરનો મેળો. ક્યાં આવશે બોલો? પાલોદરનો મેળો એટલે કે મહેસાણા, કે જેમાં વરસાદની અને પાકની આગાહી કરવામાં આવે છે. વરસાદની અને પાકની આગાહી કરવામાં આવે છે. કયા મેળાની અંદર? તો પાલોદરના મેળાની અંદર વરસાદની અને પાકની આગાહી કરવામાં આવે છે. અને એ જ રીતે આપણે યાદ કર્યું હતું કે ઉત્તરાધ મહોત્સવ, ઉત્તરાધ મહોત્સવ છે એ ક્યાં ભરાય છે? તો મોઢેરામાં ભરાય છે ત્યાં. આવા ઘણા બધા મેળા છે. ગુજરાતની સંસ્કૃતિ છે મેળા સાથે સંકળાયેલી છે, બરાબર. મેળાઓનું આપણે ખૂબ મહત્વ છે, અને દરેક મેળા સાથે કંઈકનું કંઈક રહસ્ય એટલે કે કંઈક એની સાથે લોકવાયકા કે કંઈક એની સાથે રીતિ રિવાજ સંકળાયેલો છે, બરાબર છે. તો ઉત્તરાધ મહોત્સવ આપણે જોયું હતું ત્યાં મોઢેરા, બરાબર. મોઢેરા ક્યાં? તો મહેસાણા. યાદ રાખજો, બહુચરાજી થી ત્યાં આજુબાજુમાં છે મોઢેરા, મહેસાણા. ત્યાં કયો મહોત્સવ આપણે કીધો? ત્યાં ઉત્તરાધ મહોત્સવ. આનું પણ ખૂબ જ મહત્વ છે વિદ્યાર્થી મિત્રો. તો મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? તો 1027માં. જો મોઢેરા પાછા આપણે શું યાદ આવી જાય? તો મોઢેરાનું સૂર્ય મંદિર યાદ આવી જશે. અને એ સૂર્ય મંદિર હતું એ 1027માં કોને બંધાવ્યું હતું? તો ભીમદેવ પહેલાએ બંધાવ્યું હતું. યાદ રાખજો, ભીમદેવ બીજા પણ છે, તો ભીમદેવ પહેલાએ બંધાવ્યું હતું. ભીમદેવ પહેલાએ મોઢેરાનું સૂર્ય મંદિર. ત્યાં શું હતું કે સોલંકી યુગ હતો, એમાં ભગવાન સૂર્યનારાયણના સાનિધ્યમાં નૃત્યની શરૂઆત થઈ હતી. એ જ ઉત્તરાધ મહોત્સવ, બરાબર. અને સોલંકી કાળના નૃત્યની પણ ઝલક જોવા મળે છે. તો આ ખાસ યાદ રાખજો. સૂર્યપૂજનનું મોઢેરાનું જે સૂર્ય મંદિર છે એમાં જે મોઢેરાનો વિસ્તાર છે એના બ્રહ્મપુરાણ યાદ રાખજો. આ મોઢેરા વિશે થોડીક ચર્ચા કરી રહ્યો છું કે બ્રહ્મપુરાણમાં મોઢેરાનો જે વિસ્તાર છે એને ધર્મારણ્ય ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. ધર્મારણ્ય ક્ષેત્ર તરીકે એને ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક અમારો નવો પ્રયત્ન હતો, બરાબર છે. અમે એક આ નવો રેપ્રેઝન્ટેશન તમારી સામે હતું. તો તમારે ખાસ અમને જણાવવાનું છે કે તમને આ રીતની જે આપણે જીકે ની ચર્ચા કરી એ તમને કેવી લાગી. ત્યાં એ કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો. અને આની અંદર કઈ સલાહ સૂચનો હોય એ પણ અમને જણાવજો. જેમ અમને તમને કહ્યું છે ત્યાં, તો જે આપણે આનો ટેસ્ટ લઈએ છીએ, ઓનલાઈન ટેસ્ટ એ અને પીડીએફ એ તમને નેક્સ્ટ ડે અમે પ્રોવાઈડ કરીશું, જેથી તમારે નોટ્સની પણ કોઈ જાતે લખવી ના પડે ને તમે એને સ્ટોર કરી શકો છો અને તમારા અનુકૂળતા પ્રમાણે તમે એને વાંચી શકો છો. આઈ હોપ કે અમારો આ પ્રયાસ તમને સારો લાગ્યો હશે, તમને જે ચર્ચા કરી સમજણ પડી હશે ત્યાં. તો ખાસ વિડીયોને આખો વિડીયો જોઈ લેજો, સમજજો, લખેલું છે એ પણ તમે સાંભળજો. થેન્ક યુ સો વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. સ્ટે કનેક્ટેડ વિથ સ્ટે હેલ્ધી. અને આખા વીકમાં અમે મેળાઓની અને તહેવારોની વાત કરવાના છે. પૂરેપૂરી માહિતી તમને ખાસ આપીશું. થેન્ક યુ વેરી મચ. હેવ અ નાઇસ ડે.